हमें परमकारी परम पूज्य ब्रह्मचार्य जी ना प्रज्ञाबोध में नेवमो पाठ छे। एना पहला काले श्री शांतिनाथ भगवान नु जीवन चरित्र पूरु थयुं त्रण भाग में। हवे शांतिनाथ भगवान सम्यक दर्शन ने पामी केवलना ने वर्या ते हे प्रभु हमने पण एक अंतर्मुहूर्त काल परि सम्यक दर्शन आपो। केम के आ पाठ नु नाम अंतर्मुहूर्त छे। 48 मिनट नी अंदर एक समय पण कम होय ए अंतर्मुहूर्त मुहूर्त नी अंदर मुहूर्त एटले 48 मिनट। तो हे प्रभु हमने पण एक अंतर्मुहूर्त काल पर्यंत सम्यक दर्शन आपो के जेथी अमे पण काल क्रमे केवल नान पामी शांतिनाथ भगवानी जेम शाश्वत देवा मुक्ति सुखने पामीए। मुहूर्त एटले 48 मिनट अंतर्मुहूर्त एटले 48 मिनट मां एक समय कम सुधी अंतर्मुहूर्त काल कहेवाय छे। ते अंतर्मुहूर्त नव समय थी शुरू थई जाय छे तेने जगन्य अंतर्मुहूर्त कहे छे। तेटला जगन्य काल सुधी पण नव समय सुधी पण जीव सम्यक दर्शन ने पामे अने वमे नहीं तो 15 भव मां तेनो मोक्ष अवश्य थाय छे। अने वमे तो पण तेनो अर्ध पुद्गल परावर्तन काल मां मोक्ष निश्चित छे। हवे पाठ छे 90मो अंतर्मुहूर्त। शीर्षक पाठ नो आ छे अंतर्मुहूर्त। पहली गाथा परम कृपाल देवनी स्तुति रूपे छे। एमां कहे छे हरे श्री राजचंद्र गुरु उरे हरे श्री राजचंद्र गुरु उरे आनंद अनुपम पूरे रे करु वंदना बहु भावे हरे कड़ी काड़े अति उपकारी हरे मणि सत्य सहाय तमारी रे करु वंदना बहु भावे श्री राजचंद्र गुरु गुरे आनंद अनुपम पूरे। परम कृपाळु श्रीमद राजचंद्र गुरुवर्यना वचनामृतो मारा हृदय में अनुपम आनंद ने आपनारा छे। तेथी तेमने हूँ परम भक्ति भावे प्रणाम करूँ छू। श्री राजचंद्र गुरु उरे आनंद अनुपम पूरे एना वचनों मने परम शांति आपनारा छे माटे एवा परम कृपाळु देव ने हूँ प्रणाम करूँ छू। आ ऊंडा अवसर्पणी कलिकाल में आप अमारा अत्यंत उपकारी छो। आवा भयंकर कलियुग में ज्यां भगवान महावीर नो मूल मार्ग हाथ आवो दुर्लभ त्यां आपे अमने बतावी अने आपे अमारा पर परम उपकार कर्यो छे। कड़ी काले अति उपकारी मणि सत्य सहाय तमारी एटले सत्य मोक्ष मार्ग बतावामां आपनी अमने परम सहाय मळी छे। माटे हूँ आपना चरण कमल मां कोटिशः प्रणाम करू छु। हरे श्री राजचंद्र गुरु रे हरे आनंद अनुपम पूरे रे करु वंदना बहु भावे हरे कणी काणे अति उपकारी हरे मळी सत्य सहाय तमारी रे करु वंदना बहु भावे। हे प्रभु बीजी गाथा में कहे छे हे प्रभु पूर्वे अनंत अंतर्मूर्तो व्यर्थ खोया। अनंत काल आपणो वही गयो केटला अंतर्मूर्तो थाय अनंत पण हवे आ प्रभु नो अमने भेटो थयो छे तो एक अंतर्मूर्त मात्र पण अमने सम्यक दर्शन आपो अर्थात आत्मानो साक्षात अनुभव करावो जेथी अमारो मोक्ष निश्चित थाय छाप लागे अमारो मोक्ष निश्चित थाय। अंतर मुहूर्त अमोने प्रभु सम्यग दर्शन द्योने रे करु वंदना बहु भावे
અંતરમૂર્તમોને પ્રભુ સમ્યક દર્શન દ્યોને અનંત કાળમાં અમને નથી મળ્યો. એટલે ભગવાન એક અંતરમૂર્ત સુધી અમારી પાસે રહો અને અમને સમ્યક દર્શન આપી દો. રહો રહો રે રસ ભર દો ઘડિયા દિલ સે અડિયા. રહો રહો રે રસ ભર દો ઘડિયા. ભગવાન કહે છે ભક્ત કે ભગવાન એક અથવા શ્રી ગુરુને કહે છે કે બે ઘડી સુધી મારી પાસે તમે રહો, એક 48 મિનિટ તમારા ધ્યાનમાં લીન રહો, પછી ભલે તમે ચાલ્યા જજો. એટલે કે હું સમ્યક દર્શને પામી જાઉં, મારો મોક્ષ નિશ્ચિત થઈ જાય, પછી ભલે ને ગમે તેવો કર્મનો ઉદય આવે તો પણ અર્ધ પુદ્ગલ પરાવર્તમાં તો મારો મોક્ષ નિશ્ચિત. એટલે રહો રહો રે રસ ભર દો ઘડિયા. દો ઘડિયા એટલે 48 મિનિટ. દિલ સે અડિયા એટલે મારા હૃદયમાં, કે રહો રહો રે રસ ભર દો ઘડિયા. ભલે વધારે ન રહો તો ચાલશે, પણ આટલું જરૂર રહો કે અનંત કાળમાં મારી બે ઘડી આવી જ નથી. કેમ કે જેમ એક અંતરમૂર્ત સુધીનો વશિષ્ઠ ઋષિનો સત્સંગ કેટલો બળ આપનાર થયો, તેમ અમને પણ આપનો સમાગમ સમકિત આપનાર સિદ્ધ થાય. બે ઘડી મારી પાસે રહો તો અમે સમકિતને પામી જઈએ. અંતર મુહૂર્ત યમોને પ્રભુ સમ્યગ દર્શન દ્યોને રે કરુ વંદના બહુ ભાવે. હરે સત્સંગ વશિષ્ઠ ઋષિનો હરે અંતર મુહૂર્ત સુધીનો રે કરુ વંદના બહુ ભાવે. વશિષ્ઠ ઋષિનો અંતરમૂર્તનો સમાગમ જેટલો બળ આપનાર થયો તેટલો અમને પણ આપનો સમાગમ સમકિત આપનાર સિદ્ધ થઈ શકે. પછી આગળની ગાથામાં કહે છે કે વશિષ્ઠ ઋષિનો અલ્પ સમાગમ પૃથ્વીને અધર ધરી રાખે એ કેવું આશ્ચર્યકારી છે. અસલ કથા શું છે ખબર નથી, હા, પણ અહીંયા કે જે વશિષ્ઠ ઋષિનો અલ્પ સમાગમ થવાથી પૃથ્વીને અધર ધરી રાખી એ કથા કેવી રીતે છે ખબર નહીં, એટલે પણ કે આશ્ચર્યકારી છે. એક 48 મિનિટના સમાગમમાં એટલું બળ આવી ગયું કે આખી પૃથ્વીને અધર રાખી શકે, તેમ શ્રી ગુરુની કૃપાથી જો સમ્યક દર્શન પ્રાપ્ત થયું તો તે સંસારની ત્રિવિધ તાપાગ્નિને કે જન્મ મરણના સર્વકાળના ભારને સંપૂર્ણપણે હરવા સમર્થ છે એમ ગણી લેવું. ઉપમા આપી છે બરોબર છે. તેમ કે છે ભગવાન, તેમ જ્ઞાની પુરુષનો જો સમાગમ બે ઘડીનો મળી જાય તો ત્રિવિધ તાપાગ્નિને ઠારી નાખે, જન્મથી મુક્ત કરી દે. હા, ધરણીયા ધર ધરી રાખે હરે અતિ આશ્ચર્યકારી ભાખે રે કરો વંદના બહુ ભાવે. હરે રે સમ્યગ દર્શન તેવો ભવ ભાર હરે ગણી લેવું રે કરો વંદના બહુ ભાવે. ધરણી અધર ધરી રાખે અતિ આશ્ચર્યકારી ભાખે. વશિષ્ઠ મુનિનો બે ગણીનો સમાગમ ધરણીને અધર રાખી શકે તે કેવું આશ્ચર્યકારી છે. તેમ રે સમ્યક દર્શન તેવું. સમ્યક દર્શન પણ જો ગુરુકૃપાએ પ્રાપ્ત થાય તો તે પણ એના જેવું જ છે. કેમ કે ભવ ભાર હરે, સંસારની ત્રિવિધ તાપાગ્ની કે જન્મ મરણ ના સર્વકાળના ભારને સંપૂર્ણપણે હરવા સમ્યક દર્શન સમર્થ છે. કેમ કે એકડો છે, જેમ એકડા વગરના લાખ મીંડા હોય તોય ફોક, અને સમ્યક દર્શન રૂપ એકડો હોય તો એ બહુ છે. એક તો છે ને સંખ્યા, પણ એકડો ન હોય ને લાખ મીંડા હોય શું કામના. તેમ સમકિત આપો ભગવાન. એના વગર મેં પૂર્વે અનંત વાર અનંત અંતિવા જીન દીક્ષા વગેરે પ્રસાદ કર્યા, બધું ભોગ ગયું. હવે પહેલા મારો એકડો મંડાવો કે પછી બધી મારી ક્રિયા સમ્યક થાય, ત્યાંથી ખરેખર ધર્મની શરૂઆત છે.
रे सम्यक दर्शन तेवू भव भार हरे गणी लेव। हवे आगळनी चौथी गाथामां कहे छे, आ मनुष्य भवने चिंतामणी केम कयो। आ मनुष्य भवमां दीव प्रसाद करी मोक्ष मेळववा चिंतवे तो पण मळी शके एम छे, ये बीजी कोई ज गतिमां न मळे। माटे आ मनुष्य भव ने चिंतामणी समान कयो। चिंतामणि नर भव तेथी हित पूर्ण सधातु ये धीरे करो वंदना बहु भावे हरे एक अंतर मुहूर्त मात्र करे जीवन मुक्ति पात्र रे करो वंदना बहु भावे। चिंतामणि नरभव तेथी के हित पूर्ण सदातु ये थी आ मनुष्य भक्ति संपूर्ण साधी सके मुक्ति मेळवी शकाय। જે દેવલોકથી ન મળે, નરકથી તો મળે જ નહીં, ઢોર પશુની ગતિથી મળે નહીં, પણ દેવલોકથી નહીં મળે તે મનુષ્ય ભાવથી મળે છે। એટલે આ ચિંતામણી કરતો વિશેષ છે। ચિંતામણી રત્ન તો ભૌતિક સુખ આપે, સામગ્રી કે મોક્ષ ના આપે, એટલે એનાથી પૂર્ણ મનુષ્ય દિન એ સદાય છે। એક અંતરમૂર્ત માત્ર કરે જીવને મુક્તિ પાત્ર, એટલે જે બીજી એક આત્માનું સંપૂર્ણ હિત તો મુક્તિ મેળવવામાં છે। એક અંતર્મૂર્ત માત્ર સદગુરુ આજ્ઞાએ યથાર્થ પુરુષાર્થ કરી જીવ સ્વરૂપમાં સ્થિરતા કરે તો સમ્યક દર્શનને પામી મુક્તિ મેળવવાને પાત્ર બની જાય છે। સમ્યક દર્શન એ કેવળ જ્ઞાન પ્રગટાવવા માટે બીજ સમાન છે। બીજ રોપાઈ ગયો તો પછી વૃક્ષ થશે, પેલા બીજ જ ન રોપાય, ગમે એટલું પાણી પાય કે ખાતર આપે પણ બીજ જ નથી। તેમ સમ્યક દર્શનનું બીજનું રોપાણ થઈ જાય એ સદગુરુ કૃપાએ એક અંતર્મૂર્ત માત્ર સ્વરૂપમાં સ્થિરતા કરી લે, સમ્યક દર્શનને પામી જાય તો એ મુક્તિ મેળવવાનો પાત્ર બની ગયો, યોગ્ય બની ગયો, છાપ લાગી કે એ મુક્ત જવાનો જ મોક્ષ છે, ટિકિટ મળી ગઈ જાણે। સમ્યક દર્શન એ કેવળ જ્ઞાનનું બીજ છે। હવે કે છે ભગવાન ઋષભદેવની સદા આજ્ઞામાં રહેનાર તેમના પુત્ર શ્રી ભરત મહારાજાએ અપૂર્વ આત્મ પુરુષાર્થ બળે અરીસા ભુવનમાં આત્મ ઉપયોગની અખંડ એક ધારાથી આગળ વધી શુક્લ ધ્યાનની શ્રેણી વડે અંતર્મૂર્તમાં કેવળ જ્ઞાન પ્રગટ કર્યું। એક અંતર્મૂર્ત શું કામ કરી શકે, ઠેઠ મોક્ષ આપી શકે, આ ભરત મહારાજનો દ્રષ્ટાંત। વરે ભરત કેવળ જ્ઞાન જ્યાં પ્રગટ્યું શુક્લ ધ્યાન રે કરો વંદના બહુ ભાવે હરે એક અંતર મુહૂર્તે જાતા જીવ મોક્ષે ધન્ય ગણાતા રે કરો વંદના બહુ ભાવે। ઇલાચી કુમાર નાટકનો ખેલ કરતા હતા, ત્યાં સામે મકાનની એક શેઠાણી મુનિને દાન આપી રહી છે, આહારદાન। એ મુનિનું મોઢું નીચે જોઈ રહ્યા, શેઠાણી બધા કપડાં પહેરેલા છે સુંદર, તો એ ઉપર નાચ કરતો જુએ છે કે મહારાજ એવો દૃષ્ટ ધિક્કાર છે મારા જીવનને કે હું આ નટડીને માટે નટ થયો, નાચતો થયો ઉત્તમ કુલનો હોવા છતાં, અને આ મહાત્માને ધન્ય છે કે આવી સુંદર શેઠાણી સામે ઉધી ઉભી છતાં સામું જોતા નથી, ધિક્કાર છે મને એમ વિચારતા વિચારતા નાચ કરતા શ્રેણી માંડી અને ત્યાં જ અંતર્મૂર્તમાં કેવળ જ્ઞાન પ્રગટ કરી દીધું। એવા કે છે બધા મહાત્માઓને ધન્ય છે। એક અંતર્મૂર્તે જાતા જીવ મોક્ષે ધન્ય ગણાતા, ગસુકુમાર દેવા નેમિનાથ ભગવાનની આજ્ઞાને શિરોધારી કરી શમશાનમાં શુક્લ ધ્યાન પ્રગટાવી અંતર્મૂર્તમાં કેવળ જ્ઞાન પામ્યા, એમ અનંતા પૂર્વે અંતકૃત કેવડી થયા છે। એટલે તે સમયે મેતારન મુનિની જેમ વગેરે તે સમયે કેવળ જ્ઞાન પામી સીધા મોક્ષે જાય, એ અંતગઢ કેવડી કહેવાય, અથવા અંતકૃત કેવડી ભગવંતો શુક્લ ધ્યાનની શ્રેણીએ ચડી
અંતરમૂર્તમાં કેવળ જ્ઞાન પામીને મોક્ષે પધાર્યા છે તે સર્વ મહાત્માઓ ધન્યવાદને પાત્ર છે। વરે ભરત કેવળ જ્ઞાન જ્યાં પ્રગટ્યું શુક્લ ધ્યાન રે કરું વંદના બહુ ભાવે હરેક અંતર મુહૂર્તે જાતા જીવ મોક્ષે ધન્ય ગણાતા રે કરું વંદના બહુ ભાવે। હવે આગળની છઠ્ઠી ગાથા મૂકે છે। પૂર્વ કાળમાં હે ભગવંત મેં તેવા અનેક અંતરમૂર્તો ખોયા। આ ભરત મહારાજારે કામ કાઢ્યું કે ગસુકુમારે કે મેતારજ મુનિ કે લાચી કુમારે મારા તો બધા અંતરમૂર્તો વ્યર્થ ગયા। અર્થમૂર્ત અંતરમૂર્ત એટલે 48 મિનિટની અંદર નો કાળ, મૂર્ત એટલે 48 મિનિટ, એવાથી મારી કેટલી 48 અનંતો વહી ગઈ। પૂર્વ કાળમાં અનંત અનેક અંતરમૂર્તો અનંત અંતરમૂર્તો મેં ખોયા। ક્ષણ ક્ષણ કૃપાલ લીધે છે, ક્ષણ ક્ષણ જતા અનંત કાળ વહી ગયો છતાં સિદ્ધિ થઈ નહીં, નથી થઈ ત્યારે જ્યાં બેઠા છીએ। અને જીવની આદિ નથી, શરૂઆત જ નથી, તો કેટલો કાળ થયો? અનંતા અનંત કાળ, અનંત વાર કયા જ કરો, અનંત ભવો સુધી તોય પાર ના આવે, એટલો બધો કાળ આપણો વહી ગયો વ્યર્થ। ક્યાં હતા? ચાર ગતિરૂપ સંસારમાં જન્મ જરા મરણના દુઃખો જ ભોગવતા હતા, આદિ વ્યાધિ ઉપાધિથી સળગતા હતા, પ્રજ્વલિત થતા દુઃખી હતા, આ જ ધંધો કર્યો છે। અને હવે પણ ન સમજે તો હજુ આગળ જ છે, ચાર ગતિઓ જ ઉભી છે। ક્ષણ ક્ષણ જતા અનંત કાળ વહી ગયો છતાં સિદ્ધિ નહીં, કારણ સિદ્ધિ થઈ નહીં, કારણ સુદર્શન આદિ એટલે સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રની પ્રાપ્તિ થઈ ગઈ। સુદર્શન એટલે સમ્યક દર્શન, એની પ્રાપ્તિ ન થઈ। હારે બહુ અંતર મુહૂર્તો ખોયા, હારે સુદર્શન આદિ નહીં જોયા રે કરું વંદના બહુ ભાવે। બહુ અંતરમૂર્તો ખોયા, સુદર્શન આદિ નહીં જોયા। સુદર્શન એટલે સમ્યક દર્શન, આદિ એટલે સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર, એવા અનંત ગુણો જે આત્માના છે નહીં જોયા। ઉરે આજ્ઞા દ્રઢ ધારું હવે ગણું ન બીજું સારું રે કરું વંદના બહુ ભાવે। કારણ કે સમ્યક દર્શન આદિ રત્નેત્રની પ્રાપ્તિ મને થઈ નહીં, સમકિત નબી લયું રે એ તો રૂલ્યો ચતુર ગતિમાં, ચાર ગતિ છે, શુભ કરે ફળ ભોગવે દેવ આદિ ગતિમાં, દેવ મનુષ્ય આદિ ગતિમાં શુભનું ફળ ભોગવે, અશુભ કરે નરકાદિ ફળ, કર્મ રહીત ક્યાં, આત્મા કર્મરહિત આ ચાર ગતિમાં છે જ નહીં, કર્મરહિત થાય તો મોક્ષમાં પહોંચી જાય એમ સમકિત નવી લયો રે તો રૂલ્યો ચતુર્ગતિમાં। હવે હૃદયમાં સત્પુરુષની આજ્ઞાને દ્રઢપણે ધારણ કરું, ઉરે આજ્ઞા દ્રઢ ધારું હવે ગણું ને બીજું સારું। બીજા ભૌતિક પદાર્થોમાં મોહ મમતા કરીને સારું ન માનું, પણ જ્ઞાની કહે તેમ કરું, ઉરે આજ્ઞા દ્રઢ ધારું। કારણ કે અનંત કાળ સુધી જીવ નિચ્છંદે ચાલી પરિશ્રમ કરે તો પોતે પોતાથી જ્ઞાન પામે નહીં, જયારે જ્ઞાની પુરુષની આજ્ઞા નો આરાધક તો અંતરમૂર્તમાં કેવળ જ્ઞાન પામે। કૃપાલદેવ પત્રાંક 200 માં લખ્યું, વળી કૃપાલદેવ કે છે, અનંત કાળથી જીવ રખડે છે છતાં તેનો મોક્ષ થયો નહીં, જયારે જ્ઞાનીએ એક અંતરમૂર્તમાં મુક્તપણું બતાવ્યું છે, જીવ જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે શાંતપણામાં વિચરે તો અંતરમૂર્તમાં મુક્ત થાય છે, અનંત કાળથી જીવ રખડે છે। આપણે અનંત કાળથી રખડીએ છીએ છતાં મોક્ષ થયો નહીં, જયારે જ્ઞાનીએ એક અંતરમૂર્તમાં મુક્તપણું બતાવ્યું 48 મિનિટની અંદર આત્મા મુક્તિને મેળવી શકે, તો હું તો મેળવી નહીં, મને મળી નહીં, તો જીવ જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે શાંતપણામાં વિચરે તો અંતરમૂર્તમાં મુક્ત થાય। એ અંતરમૂર્ત લાવતા ભગવાન ઋષભદેવને શ્રેણી માનતા 1000 વર્ષ નીકળ્યા, જેટલા કર્મ તે પ્રમાણે પુરુષાર્થ કરવો પડે। એમ માટે હવે સત્પુરુષની આજ્ઞાથી વિશેષ બીજા પ્રત્યે પ્રેમ રાખવું નહીં, જેથી જીવને સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય।
હવે આજ્ઞા ઉરે આજ્ઞા ધડ ધારું ગણું ન બીજું સારું. એટલે જ્ઞાની પુરુષની આજ્ઞાથી બીજા પ્રત્યે વિશેષ પ્રેમ ભાવ લાવવું નહીં કે જેથી મારા આત્માને સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય. પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે તો સબ આગમ ભેદ સૂર બસે, વહ કેવલ કો બીજ જ્ઞાની કહે નિજ કો અનુભવ બતલાઈ દે. એટલે પર પ્રેમ જગતના પદાર્થનો પ્રેમ જો ભગવાન પ્રત્યે વધે તો બધા આગમનું રહસ્ય હૃદયમાં આવીને વસી જાય અને એને કેવળ નામનું બીજ કહ્યું છે. કેમ કે પરમ પ્રેમ રૂપ ભક્તિ વિના જ્ઞાન શૂન્ય છે, મીંડું. ભગવાનના ગુણો પ્રત્યે જો પ્રીતિ નહીં જન્મી તો ગમે એટલું જાણેલો બધું ભોગ ભક્તિ પહેલા જોઈએ અને તો જ્ઞાન અમૃતરૂપ બને છે. વહ કેવલ કો બીજ જ્ઞાની કહે, પ્રેમ ભગવાન પ્રત્યે વધે અને કેવળ નાનું બીજ જ્ઞાની કહે છે. બધા આગમન રહસ્ય હૃદયમાં આવી દે બસે અને નિજકો અનુભવ બતલાઈ દે. જે શાંતિ એના વચનો હૃદયમાં ઉતરે જે થશે એ પોતાને અનુભવ થશે.